ब्रेक बाद स्वागत छे जहां नवना टकोरे मतगणतरी शुरुआत थशे त्यारे तमाम अपडेट्स आपने सुधी पहुंचाड़ता रहेशुं। ट्रेंड शुं सामे आवी रह्या छे, परिणामों शुं आवी रह्या छे तेने लईने, परंतु ते पहेला चर्चा चाली रही छे। वधु एक राजकीय विश्लेषक जयेश भाई शाह पण मारी साथे जोडाई रह्या छे। जयेश भाई, आपनुं स्वागत। जयेश भाई, भाजप अने कोंग्रेसना पोतपोताना जीतना दावा, कोर्पोरेशनना परिणामों जे छे ते भाजप तरफी रह्या हता एटले भाजप कॉन्फिडेंसमां छे। जो गत टर्म की बात करिए तो परिणामों कांग्रेस तरफी रहा था, એટલે કોંગ્રેસ પણ આત્મવિશ્વાસ ધરાવે છે। જાણવા માંગીશું કે શું લાગી રહ્યું છે, જનતા શું ઈચ્છી રહી છે તે તો ખબર પડશે, પરંતુ તે પહેલા શું લાગી રહ્યું છે આપને? એટલે જે રીતે કોંગ્રેસ અને ભાજપ એકબીજા માટે દાવા કરી રહ્યા છે, ભાજપ દાવો કરી રહ્યો છે એનું કારણ એવું છે કે ગયા વખતે 31 માંથી 23 જિલ્લા પંચાયત ભાજપના હાથમાંથી સરકી જવા છતાં પણ 45% વોટ બેંક અકબંધ રહી હતી। आजूबाजू भरूच आजूबाजू जिल्लाओ तालुका पंचायत है विस्तारों में आ बीटीपी ओवैसी फेक्टर काम करशे एवं देखाई रह्यु छे। एटले 4% नुं मार्जिन केटलुं कपाय छे ते लगभग समझो ने 10:30-11 वागे सुधीमां क्लियर थशे। परंतु जे रीते म्युनिसिपल कोर्पोरेशन में परिणाम आया है, जे रीते म्युनिसिपल कोर्पोरेशन परिणामों में बतायू के आप आम आदमी पार्टी सूरत में कांग्रेस ने कितलू डेमेज कर्यु के 2% नो नुकसान भारतीय जनता पार्टी ने कर्यु के जेवी रीते राजकोट जामनगर ने भावनगर में भले राजकोट में 77.5% मत मळ्या, जामनगर भावनगर में आपने 8% नी आसपास मत पड़ा, छता पण जे डेमेज कर्यु छे तो ए डेमेज अल्टिमेटली कांग्रेस ने कर्यु छे एवं स्पष्ट देखाई रह्यु छे। એટલે હવે ઇન્ટરેસ્ટિંગ સિનારિયો છે કે એ ગ્રામ્ય વિસ્તારમાં એ અર્બન વિસ્તાર હતો, અર્બન વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે 1990 થી સમજો 85 થી, પરંતુ હવે શહેરી રૂરલ વિસ્તારમાં શું થાય છે એની આમ આદમી પાર્ટીની કે ઓએસની શું ઇમ્પેક્ટ પડે છે કે બીટીપી અને ઓએસ એટલે આદિવાસી અને મુસ્લિમ મતદારોનું જે જૂથ થયું છે તેની શું અસર પડે છે તે સમીક્ષકો માટે પણ એક ઇન્ટરેસ્ટિંગ સિનારિયો બનતો રહેશે અને જોવો રહેશે। बाकी अदरवाइज जो तालुका पंचायत जिला पंचायत 2015 ना परिणामों जोईए तो तालुका पंचायत 230 तालुका पंचायत हती एमां मात्र 3% मत थी कांग्रेस आगळ हती अने जिला पंचायत में कांग्रेस 4% मत थी आगळ हती। तो आम आदमी पार्टी एटले आजे व्यूहरचनाओ घड़ाई छे के व्यूहरचनाओमां कांग्रेस क्यां सुधी टके छे अने भारतीय जनता पार्टी केटलुं एना उपर एडवांटेज लई शके छे અને ભારતીય જનતા પાર્ટી જે પોતાનું જે આખું મતભેદ ઊભી કરી છે જે પેજ સમિતિ, તો પેજ સમિતિની અસર શું થાય છે એ પણ જો બહુ રસપ્રદ રહેશે રૂરલ વિસ્તારોમાં। જે બિલકુલ સ્વાભાવિક છે કે આ મત ગણતરી પાછળ જે પરિણામો હશે તે રસપ્રદ રહેશે। ત્યારે તમામ અપડેટ્સ મેળવતા રહે છે વચ્ચે અમારા સંવાદદાતા પાસેથી વિરમગામ જઈએ જ્યાં સંવાદદાતા હરમેશ સુખડિયા ઉપસ્થિત છે। હરમેશ, મત ગણતરીને લઈને ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? हाँ जो ना तालुका ने जिला पंचायत की जे चूंटनी योजाई थी ने तेनी मतगणतरी थी जी जे आजे वहली सवार थी शुरू कर दी है। बीजी तरफ बात करवामां आवे तो आ तमाम जे जिल्ला छे ते जिला पंचायत और तालुका पंचायत की जे सीटों से त्या आग तमाम प्रकार की तैयारी है तेना आखरी तो ओप आपी देवामां आव्यो छे। बीजी तरफ बात करवामां आवे तो आज जे विरमगाम है ते विरमगाम में 9 वोर्डनी 34 बैठक में जे मतदान थयुं तेनी गणतरी हाथ धराशे। साथ साथ विरमगामनो जे वोर्ड नंबर 8 है तेनी 2 बैठक है ते बिनहरीफ जाहिर थी थी। अमदावाद जिला पंचायत की 4 बैठक की मतगणतरी है ते शेठ एमजी हाईस्कूल में हाथ धराशे, ज्यारे तालुका पंचायत की 20 बैठकों है तेनी मतगणतरी शेठ एमजी हाईस्कूल है तेमां हाथ धराशे। बीजी तरफ बात करवामां आवे तो विरमगाम में ज्यारे चूंटणी योजाई थी त्यारे जे घर्षण थयुं हतुं ते घर्षणने पगले फरी आ प्रकारनो कोई अनिच्छनीय बनाव न बने ते माटे थईने अहीं जे मतगणतरीनुं जे केन्द्र छे त्यां आगळ पूरतो बंदोबस्त गोठवी देवामां आव्यो छे। जे दिवसे इलेक्शन हतुं ते दिवस करता वधु आ बंदोबस्त छे ते राखवामां आव्यो होवानुं सूत्र तरफथी माहिती મળી રહી છે, પરંતુ આ જે ઘટના બની હતી તેના કારણેથી આ બંદોબસ્તમાં વધારો કરવામાં આવ્યો છે। 300થી વધુ લોકો છે તે લોકોને અહીંયા પોલીસ બંદોબસ્તમાં બોલાવવામાં આવ્યા છે અને તમામ પ્રકારનો બંદોબસ્ત છે તે આજે મતગણતરી કેન્દ્ર છે તેની અંદર અને બહારની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં આગળ ગોઠવી દેવામાં આવ્યો છે। ધરણા જી બિલકુલ હરમેશ, વધુ અપડેટ સાથે આપની સાથે ફરી એકવાર જોડાઈશું। તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે તમામ મતગણતરી કેન્દ્રોની બહાર, પોલીસનો ચાંપતો બંદોબસ્ત। થોડા સમયની અંદર મતગણતરીની શરૂઆત થશે ત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને માહોલ પણ જામી ચૂક્યો છે। ફરી એકવાર ચર્ચા તરફ આગળ વધીએ। વસંતભાઈ, સવાલ એ હવે ચોક્કસ થશે, એક તરફ જ્યાં કોર્પોરેશનની ચૂંટણીના સારા પરિણામ આવ્યા છે, કોંગ્રેસને ગુમાવવાનો વારો આવ્યો, આમ જોવા જઈએ તો કંઈ ગુમાવ્યું તો નથી,
परंतु तो पण पछनाट जरूर थी खावी कांग्रेसे। हार्दिक पटेल ने कार्यकारी अध्यक्ष बनावामां आव्यो ते छतां पण सूरत में कांग्रेस नामशेष थई गई अने आप छवायेली रही, एटले के भाजपनी अवेजी में कांग्रेस की जगह आपने पसंद करवामां आवी। राजीव सातवनी अध्यक्षता हेठ घणी बधी चूंटणीओ लड़ाई एटले तो पण कांग्रेस कोई परिणामों न मळ्या। अमित चावड़ानी वात करी लीए, परेश धाणानी वात करी लीए, एटले हवे सवाल ए छे के जो आ चूंटणीना परिणामों पण भाजप तरफी आवे के पछी कांग्रेस ने लोको नकारे तो पछी आ तमाम जे कांग्रेसना नेताओ छे तेमना राजकीय भविष्य सामे के तेमना पद सामे सवाल चोक्कसथी थशे। चोक्कसथी आपणे हार्दिक पटेलथी शरूआत करीए। पाटीदार आंदोलन માં હાર્દિક પટેલ પબ્લિક સ્પીચમાં એવું કહેતા હતા કે મારે ચૂંટણી લડવાની નથી, ચૂંટણી હું લડવા આવ્યો નથી, અને જ્યારે એણે કોંગ્રેસ જોઈન કરી ત્યારે એની સાથે રહેલા 80% પાટીદારોએ એને ત્યાં જ છોડી દીધો, અને જે ગત વર્ષની જે ચૂંટણી હતી વિધાનસભા તાલુકા જિલ્લા પંચાયતમાં એ પાટીદાર ફેક્ટર કોંગ્રેસ પાસે હતું, ભાજપથી અસંતોષ હતો પાટીદારોને, અને એના લીધે જ જે મોટી જીત મળી હતી અને વિધાનસભામાં પણ કોંગ્રેસનું સારું જે પરફોર્મન્સ હતું એક મુખ્ય કારણ હતું પાટીદાર ફેક્ટર। બીજી વાત કરીએ કે અમિત ચાવડા અને પરેશ ધાનાણી અને રાજીવ સાતવ તો ચોક્કસથી જે લીડરશીપ કોંગ્રેસની ગુજરાતમાં કામ કરી રહી છે ક્યાં તો એમને ઉપલા લેવલથી કામ કરવા દેવામાં આવતું નથી અથવા અત્યાર સુધી કામ કરવા દીધું નથી, અને એના કારણે અને પાર્ટીમાં જે બેલેન્સ હોવું જોઈએ કાર્યકર્તા મિડલ કેટેગરીના નેતા અને છેક ટોપ કેટેગરીમાં એમાં ક્યાંય કોઈ સંગઠન અને જે કહેવાય ને પાર્ટીની જે બેલેન્સ એવું કશું પણ દેખાતું નથી, અને એના લીધે જ તમે જોયું હશે કે ચૂંટણી પહેલાં જ્યારે મેન્ડેટની વાત હોય, ફોર્મ ભરવાની વાત હોય, ઉમેદવારની વાત હોય, એવું તમે કોંગ્રેસમાં સખત ઝઘડા હતા, જ્યારે ભાજપની વાત કરીએ તો એમાં પણ અસંતોષ હતો, પણ ભારતીય જનતા પાર્ટીની એક કુને છે કે કોઈ પણ અસંતોષ હોય તો એ લોકો જે અસંતોષ જેને થયો હોય એ થોડાક સમય માટે અસંતુષ્ટ તરીકે હોય અને પાછા ફરી ઇલેક્શનનું જ્યારે વોટિંગ પ્રક્રિયા આવે ને પ્રચાર શરૂ થાય અને ફોર્મ ભરાઈ જાય પછી એ બધા જ કાર્યકર્તા મેઇન સ્ટ્રીમમાં લાગી જતા હોય છે અને પાર્ટી માટે કામ કરતા હોય છે। આ બે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે બહુ જ મોટો ડિફરન્સ છે। કોંગ્રેસનું જે સેવાદળ હતું એ અત્યારે નામશેષ થઈ ગયું છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી પાસે જે ભગીની સંસ્થાઓ છે એ આજે પણ એટલી એક્ટિવ છે જેટલી 1982માં અને 84માં હતી, એટલે એ જ ફોર્સથી જે ભગીની સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટીની છે એ બધી એ જ ફોર્સથી અથવા તો હું એવું કહી શકું ચોક્કસથી એના કરતાં વધારે ફોર્સથી અત્યારે કામ કરી રહી છે, અને એનું જે પરિણામ છે એ ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે। જી પ્રેરકભાઈ, જો આમ જોવા જઈએ તો કોંગ્રેસને આમ આદમી પાર્ટીથી નુકસાન થાય તેના કરતાં ભાજપને વધુ નુકસાન થાય તેવી શક્યતાઓ રહેલી છે। સ્વાભાવિક છે કે આ વખતે ચૂંટણીમાં આપના એટલા ઉમેદવાર નથી, પરંતુ દેશની રાજધાનીમાં આપ બેઠેલી છે અને હવે ધીમે ધીમે તે ગુજરાતમાં પણ પગ પેસારો કરી રહી છે, આવનારા સમયમાં વિધાનસભા ચૂંટણી પણ યોજાશે, તો ભાજપ હવે કોંગ્રેસ કરતાં વધુ ધ્યાન કે પછી વધુ કટ્ટર પક્ષ તરીકે આપને જોશે? જો અમે તો ગુજરાતમાં જે પણ પાર્ટી ઇલેક્શન લડવા માગતી હોય એનું સ્વાગત કરીએ છીએ, અને એક વાત સાથે તો આખો મંચ સંમત થશે કે જે પોલિટિકલ પાર્ટીઓ 1000 કિલોમીટર દૂર છે ગુજરાતથી અને પોતાના બાજુના રાજ્યોમાં પણ પ્રભાવ નથી કરી શક્યા, એ લોકો અહીંયા આવીને ઇલેક્શન લડે છે ને એમના જે કાર્યકર્તા હોય પછી ઓવેસી હોય કે આમ આદમી પાર્ટી હોય એમનો વાળ પણ વાંકો નથી થતો, કારણ કે 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે। બાકી કેરળ અને પશ્ચિમ બંગાળમાં જો કોઈ ઇલેક્શન લડવા જાય તો કેવી રીતે રાજકીય મર્ડર થાય છે એ આપણે જાણીએ છીએ, એટલે ભારતીય જનતા પાર્ટી જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ રાખી છે એને તો સૌપ્રથમ ધન્યવાદ આપવા જ પડે। બીજી વાત કરીએ કે આમ આદમી પાર્ટી લડે, AIMIM લડે, કોંગ્રેસ લડે, બહુજન સમાજવાદી પાર્ટી લડે કે સમાજવાદી પાર્ટી લડે કે NCP, ઘણા બધા અહીંયા વર્ષોથી લડતા આવ્યા છે અને લડે છે ખરા। ભારતીય જનતા પાર્ટી તો જન આશીર્વાદથી જનતાની વચ્ચે કાર્ય કરતી પાર્ટી છે અને અમારો કાર્યકર્તા સતત જનતાની વચ્ચે કાર્ય કરતો હોય છે, એમની સાથે ખડે પગે ઊભો રહેતો હોય છે। ક્યાંક કોંગ્રેસને ચોક્કસ આ વખતે તકલીફ પડી છે સુરતમાં, ભારતીય જનતા પાર્ટીની તો સીટો વધી જ છે, ગઈ વખતે જે હતી એના કરતાં 12-13 સીટ સુરતમાં વધારે આવી છે, કોંગ્રેસે 0 ઉપર સિમટાઈ ગઈ છે। કોંગ્રેસે એ વિચારવું જોઈએ કે કેવી રીતે જનતા
એમને વિપક્ષને લાયક પણ નથી ગણતી તો એવી એમનાથી શું ભૂલો થઈ છે એનું એમને ચિંતન અને મનન કરવું જોઈએ. હું એવું ચોક્કસ માનું છું કે કોંગ્રેસવાળા જો એનું ચિંતન અને મનન નહીં કરે તો ફ્યુચરમાં એવો સમય આવશે કે જેવી રીતે જામનગરમાં આ વખતે બહુજન સમાજવાદી પાર્ટી 3 સીટ લઈ ગઈ, ક્યાંક સુરતમાં આમ આદમી પાર્ટી લઈ ગઈ, અમદાવાદમાં 7-1 સીટ ઉપર ઓવેસી આવી ગયું, તો ફ્યુચરમાં કોંગ્રેસનું વિપક્ષનું જે સ્થાન છે એ બાકીની પાર્ટીઓ લઈ જતી હોય આવું મને દેખાઈ રહ્યું છે. એટલે કોંગ્રેસ એ બાબતે ચિંતન મન અને કોંગ્રેસની અંદર ખરેખર એક વાત છે, દરેક ઇલેક્શન પછી લોકો કહે છે કે અમે આત્મચિંતન કરીશું, આત્મમંથન કરીશું. આજે તમને 1:30 વાગ્યા પછી એ શબ્દ સાંભળવા મળશે, પણ એ કેવું આત્મમંથન કરે છે કે આત્મચિંતન કરે છે એ બી પહેલાં વિચારવું જોઈએ. એટલે આત્મમંથન કેવી રીતે કરવું એના માટે એમણે એક અલગથી આત્મમંથન કરવું જોઈએ એ પ્રકારનું હું માનવી રહ્યો છું. જી બિલકુલ કમલેશભાઈ, તો પ્રેરકભાઈનું તો કહેવું છે કે આત્મચિંતન અને આત્મમંથનની માત્ર વાતો થાય છે, કોંગ્રેસ હવે વિપક્ષની રીતે પણ પસંદ નથી આવી રહી જનતાને. એટલે કે પહેલાં તો પક્ષમાં આવવાની તો વાત દૂરની છે, પરંતુ વિપક્ષમાં પણ કોંગ્રેસ નહીં બેસી શકે.